નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે હું તમને માવાના પેંડા બનાવતા શીખવાડીશ. તો માવાના પેંડામાં આપણને જોઈશે 500 ગ્રામ માવો, જે મેં ખમણી લીધો છે, 300 ગ્રામ ખાંડ, 1 ચમચી ઇલાયચી પાવડર. તો આપણે સાહણી લીધા વગરના જ પેંડા બનાવીશું. તો ચાલો પેંડા બનાવીએ. કઢાઈ મૂકી અને ગેસ શરૂ કરવો. કઢાઈ ગરમ થાય એટલે આપણે તેમાં માવો નાખીશું. હવે આપણે ખાંડ ભેળવી દઈશું. હવે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરતું રહેવું. આ રીતે બધી ખાંડ ગળી ગઈ છે. તો હવે આપણે તેમાં ઇલાયચી પાવડર નાખી દઈશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. આને સતત હલાવી રાખવું. માવો નીચે ન બેસી જાય તેનું ધ્યાન રાખવું. આ રીતે હલાવતું રહેવું. હવે આ રીતે થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી ઉતારી લેશું. હવે તેને અડધી કલાક ઠરવા દેશું અને પછી તેના પેંડા બનાવીશું. ઠરી જાય એટલે આપણે તેના પેંડા બનાવી લઈશું. તો હવે આ ઠરી ગયું છે. હવે આ રીતે આપણે તેના પેંડા બનાવી લઈશું. મિત્રો, તૈયાર છે આપણા માવાના પેંડા.